नमस्कार, आपनी साथे हूँ छु बिनल। भारत में आज विश्वनी अत्यार सुधीनी सौथी मोटी वेक्सिन ड्राइव नो प्रारंभ करायो छे। वडाप्रधान नरेन्द्र मोदी ए वर्चुअल संबोधन द्वारा कोरोना वेक्सिनेशन अभियान की शुरुआत करावी, तो पीएम मोदी आ प्रसंगे जणाव्युं हतुं के आ दिवस माटे राष्ट्रकवि रामधारी सिंह दिनकरे कह्युं हतुं के मानव जयरे जोर लगावे छे तो पत्थरमांथी पण पाणी पैदा करे छे। देश में 3006 केन्द्रों पर रसीकरण की कामगीरी की शुरुआत कराई है, जेमा एक केन्द्र में एवरेज 100 लोगों ने रोज सवारे 9 थी सांजना 5 वाग्या सुधी रसी लगावामां आवशे। आ काम सप्ताह में 4 दिवस सोमवार, मंगलवार अने गुरुवार तेमज शुक्रवार सवारे 8 कलाक थी सांज सुधी करवामां आवशे। पहला तबक्का में 3 करोड़ लोगों ने रसी अपाशे, त्यारे हवे मेगा वेक्सिन अभियान शुरू थई चूक्युं छे, त्यारे करीशुं ते माटे महाचर्चा कवच ने कंकु चोखा। राज्य सहित देश में रसीकरण प्रारंभ देश में पीएम मोदी करी दीदो ने विविध शुरूआत राज्य में सीएम रूपाणी करी। तरह अमदावाद सीविल में सीएमए खास हाजरी आपी थी, तेमज सीएम होम टाउन राजकोट में प्रथम रसी आपी दी। विविध मंत्रीओ विविध स्थलों रसीकरण प्रारंभ कर। आज गुजरात में 161 स्थले रसीकरण की कामगी शुरू थी, तो बे तबक्का में रसी आप। रसी प्रथम तबक्का में कोरोना फ्रंटलाइन वोरियर्स ने रसी आप। भारत में कोरोना सामे युद्ध जीतवा माटे रसीकरण महाअभियान की शुरूआत करी देवामां आवी छे, त्यारे गुजरात महानगरों में रसीकरण अभियान शुरू करी देवायुं छे। अमदावाद, वडोदरा, सूरत और राजकोट में फ्रंटलाइन कोरोना वॉरियर्स ने रसी आपवामां आवी रही छे। तो विश्वना सौथी मोटा रसीकरण अभियान नो प्रारंभ थई चुक्यो छे। हवे विश्वना सौथी मोटा रसीकरण अभियान नो प्रारंभ करावामां आव्यो छे। जे रीते 2020 मां कोरोनाए कहराम मचाव्यो हतो, त्यारे हवे वेक्सिनेशन नो प्रारंभ थई चुक्यो छे। देश में 3006 स्थलों पर रसीकरण नो प्रारंभ आज थी प्रधानमंत्री नरेन्द्र मोदी करावी दीधो छे। गुजरात में 161 स्थलों पर रसीकरण की शुरूआत थी चुकी है। खास हाजरी मुख्यमंत्री और नायब मुख्यमंत्री द्वारा आपवामां आवी हती। अमदावाद सीविल थी आनी शुरूआत करवामां आवी छे, तो अमदावाद सीविल हॉस्पिटल में मुख्यमंत्री विजय रूपाणी साथ नायब मुख्यप्रधान नितिनभाई पटेल पण खास हाजर रहा था और रसीकरण अभियान नो प्रारंभ करावी देवामां आव्यो छे। आ साथे ज मुख्यमंत्री होम टाउन राजकोट में पण रसी आपी देवामां आवी छे। तो खास प्रधानमंत्री नरेंद्र मोदी द्वारा शुरुआत करवामां आवी छे आ अभियाननी। आवो जोईए। आज के दिन का पूरे देश को बेसब्री से इंतजार रहा है। कितने महीनों से देश के हर घर में बच्चे, बूढ़े, जवान सभी की जुबान पर यही सवाल था कि कोरोना की वैक्सीन कब आएगी। तो अब कोरोना की वैक्सीन आ गई है, बहुत कम समय में आ गई है। विश्वना सौथी मोटा रसीकरण अभियानों प्रारंभ प्रधानमंत्री करावियो हतो। प्रधानमंत्री थोड़ा भावुक पण थया हता, जे रीते कोरोना काल में घणा लोकोए पोताना स्वजनों ने गुमाव्या छे, त्यारे तेने लईने ते भावुक थया हता। तेमणे कह्युं हतुं के आपणे स्वजनों ने तो गुमाव्या, परंतु तेमनी अंतिम विधि पण आपणे नथी करावी शक्या।
तो मुख्यमंत्री विजय रूपाणीए पण खास अहमदाबाद सिविल में हाजरी आपी हती ने वेक्सिनेशन नो प्रारंभ करावियो हतो। जे तबक्का नक्की थाय गुजरात ना बधा लोको कोई पण जातनी भ्रम रायखा वगर संकोच रायखा वगर अफवाओ मां आयवा वगर बधा पोते पोतानो वारो आवे मुजब वेक्सिन लगावी दे। वेक्सिन सुरक्षित छे, वेक्सिन साइंटिफिकली प्रूव छे, एटले कोई चिंता करवानी आवश्यकता नथी। बधा लोको अवश्य वेक्सिन लगावे तेवु अपना सौ मार्फत हुं गुजरातनी जनता ने हृदयपूर्वक अपील करूं छूं। तो जी रीते आजथी वेक्सिनेशनो प्रारंभ थयो छे, आतुरताथी आपणे जेनी राह जोई रह्या हता ते दिवस आखिरकार आवी चुक्यो छे ने हवे देशभरमां वेक्सिनेशनो प्रारंभ थई चुक्यो छे। तो खास महाचर्चा कवच ने कंकु चोखा में आपनो स्वागत छे। आपणी साथे महानुभावो उपस्थित थई चुक्या छे, डॉक्टर जयेश त्रिवेदी के जेओ सीनियर फिजिशियन छे तेओ स्टूडियो थी आपणी साथे जोडाया छे। आ साथे डॉक्टर वसंत पटेल के जेओ पण सीनियर फिजिशियन छे जे अमदावाद थी आपणी साथे जोडाया छे। आप बन्नेनुं मंतव्य न्यूज में स्वागत छे। तो सौ प्रथम जयेश भाई, डॉक्टर जयेश आपने पूछवा मांगीश के जे रीते आजथी वेक्सिन नो प्रारंभ थई चुक्यो छे, लोको जेनी आतुरता थी राह जोता था ए घड़ी आवी चुकी छे, तो केटली असरकारक रहेशे आ वेक्सिन? एक्चुअली कोरोना बहु बधा ऑल ओवर वर्ल्ड नी अंदर वैश्विक बीमारी ए बहु भरडा ले लीधा, घणा लोको ने मारी नाख्या, 18 करोड़ लोको, ऑलमोस्ट 18 लाख लोको मरी गया। એટલે એટલી બધી જ્યારે આટલી બધી વિરુલન્સ હોય અને આટલી બધી ખરાબ એના રિઝલ્ટ્સ આવતા હોય, તો એ સંજોગોમાં ભારત એવો દેશ છે કે જે ડેવલપિંગ કન્ટ્રી કહેવાય, ડેવલપિંગ એટલે એમાં હજુ ડેવલપ થવાના ઘણા ચાન્સીસ છે, તો એ સ્ટેજની અંદર શરૂઆતના પીરિયડની અંદરથી અત્યારે 10 મહિનાની અંદર જ આપણે બે આપણી પોતાની વેક્સિન ઇન્ડિજિનસ કહેવાય કે જે ઇન્ડિયાએ પોતે બનાવી વેક્સિન, અને એ વેક્સિન એવી વેક્સિન બનાવી કે જેનું ઓલ ઓવર વર્લ્ડની અંદર બધી જગ્યાએ એક્સેપ્ટન્સ થયું, અને આપણે આપણા લોકોને તો વેક્સિનેટ કરીશું જ, પણ વર્લ્ડની અંદર બીજા કન્ટ્રીઝને જે નાના નાના કન્ટ્રીઝ છે જે લોકોને જરૂર છે, ઓલમોસ્ટ 150 કન્ટ્રીઝને આપણે આપણી વેક્સિન પ્રોવાઈડ કરવાના છીએ, એ બતાવે છે કે આપણી સક્ષમતા કેટલી છે। બીજી વસ્તુ જે વેક્સિનની વાત કરીએ, એફિકસીની વાત છે, તો પહેલા ડોઝ પછી 60%ની આસપાસ ઇમ્યુનિટી આવશે આ કોવિશિલ્ડ વેક્સિનની, અને સેકન્ડ ડોઝ જ્યારે લેવામાં આવે 24 દિવસ પછી, તો એ વખતે આપણને વેક્સિનેશનને કારણે ઓલમોસ્ટ 90-95% જેટલી ઇમ્યુનિટી ડેવલપ થશે। તો આ બિલકુલ સક્સેસફુલ કહેવાય, એવું કહેવાય છે વેક્સિનેશનમાં કે 50% બી ઇમ્યુનિટી આવે તો એનો અર્થ એમ કે વેક્સિન સક્સેસફુલ છે, તો એની કમ્પેરિઝનમાં આપણે તો બહુ આગળ છીએ। એ ઉપરાંત ભારતની બીજી ઘણી કંપનીઓ આ પાઇપલાઇનમાં છે કે જે લોકો ફરી બીજી વેક્સિન્સ બનાવશે, એટલે ઓલ ઓવર વર્લ્ડની અંદર કોવિડ વેક્સિનનું ઇન્ડિયા હબ થશે અને વી વિલ બી લીડિંગ ધ વર્લ્ડ, આપણે લોકોને શીખવીશું। બીજા કન્ટ્રીઝની અંદર બે વેક્સિન આવી, હું કોઈ કન્ટ્રીનું નામ નથી લેતો, તે છતાંય ત્યાં મોર્ટાલિટી આટલી બધી થઈ, એના અમુક એડવર્સ રિપોર્ટ્સ આવ્યા, જ્યારે આપણી વેક્સિનના કોઈ એડવર્સ રિપોર્ટ્સ નથી, અને જે ટ્રાયલ્સ થયેલા છે ટ્રાયલ્સમાં બી આપણી બહુ સક્સેસફુલ વેક્સિન છે। કોવિશિલ્ડ વેક્સિન એ મોસ્ટ એક્સેપ્ટેબલ વેક્સિન છે જે સિરમ ઇન્સ્ટિટ્યૂટ બનાવે છે, ને સિરમ ઇન્સ્ટિટ્યૂટનો ટ્રેક રેકોર્ડ બધાને ખબર છે, ઓલ ઓવર વર્લ્ડની અંદર બધા માસ ઇમ્યુનાઇઝેશનના માસ પ્રોડક્શન જે આવતા હોય એ માસ પ્રોડક્શન આપણે જ દુનિયાને પ્રોવાઈડ કરીએ છીએ, એટલે આ એક બહુ અભૂતપૂર્વ એ છે। અને 3 લાખ લોકોને એક પહેલે દિવસે તમે વેક્સિનેટ કરો એ ઓલ ઓવર વર્લ્ડનો રેકોર્ડ બી છે, અને એ બી કઈ ડિસીઝ માટે, કોવિડ માટે, કે જે અત્યારે બી કેટલાય દેશોની અંદર માથું ઉંચકી રહ્યો છે અને એ લોકોએ લોકડાઉન કરવા પડ્યા છે। જી, જેમ આપણે જણાવ્યું કે આખર ગર્વની વાત કહી શકાય, અને ખાસ વાત એ પણ છે કે આ વેક્સિન સૌથી સસ્તી છે, ભારતે સૌથી સસ્તી વેક્સિન બનાવી છે અને આનો પ્રારંભ કરાવ્યો છે, તો હું આપને એ પણ કહીશ કે આપ માહિતી આપશો દર્શકોને। આ વેક્સિન, પહેલી તો વાત એ કે આ વેક્સિન વર્લ્ડની અંદર ફર્સ્ટ ટાઈમ આવી છે, તો એ વેક્સિનને કારણે નપુંસકતા આવશે, અથવા તો એ વેક્સિનની અંદર બીફનું ચરબી વાપરવામાં આવી છે, કે અથવા તો આ વેક્સિનના
ટ્રાયલ્સ નથી થયા, આવી બધી જે ભ્રમણા લોકોમાં ઊભી કરવામાં આવી છે એમાં કેટલાક તત્વો એવા છે કે જે લોકો દે આર નોટ હેપી વિથ અવર પરફોર્મન્સ. ઇન્ડિયાની જે આ સારી એક્ટિવિટીઝ છે એની અંદર એ લોકોને પોલિટિકલ રીઝન કે કોઈ પણ કારણોસર એ લોકોને ઇન્ટરેસ્ટ નેગેટિવ છે, એને કારણે આ થાય છે. બીજી વસ્તુ એ છે કે આ વેક્સિન ટોટલી સેફ વેક્સિન છે. એટલા માટે સેફ વેક્સિન છે કારણ કે એના 30,000 લોકો ઉપર, 30,000 લોકો ઉપર એના ટ્રાયલ થયેલા છે અને ટ્રાયલમાં સિરિયસ એડવર્સ ઇવેન્ટ્સ જેને કહીએ એસએઈ એ ક્યારેય ડેવલપ થયેલા જોવામાં નથી આવ્યા. તો એ સંજોગોમાં આની કોઈ આવી એડવર્સ ઇફેક્ટ આવે એવું નથી લાગતું. ત્રીજી વસ્તુ જે નપુંસકતાની આપણે વાત કરી, અને નપુંસકતાને કોઈ જ સંબંધ નથી. એટલે આ જે ભ્રમણા ઊભી કરવામાં આવે છે બધી બોગસ છે, એ ભ્રમણાથી જરાય ગેરમાર્ગે દોરાવાની જરૂર નથી. આ આપણું મોટામાં મોટું મિશન છે અને આ મિશનને આપણે સક્સેસફુલ તો જ કરી શકીશું કે દરેક વ્યક્તિ આ વેક્સિનેશનની અંદર બઢી ચડીને પાર્ટિસિપેટ કરે અને એ લોકો વેક્સિન પોતાની જાતને લે અને પોતાની આસપાસવાળા લોકોને અપાવે. કોણે નહીં લેવી વેક્સિન એ હું આપને કહી દઉં. જે લોકો પ્રેગ્નન્ટ હોય, પ્રેગ્નન્ટ લેડીઝ હોય, એ લોકોએ પ્રેગ્નન્સી દરમિયાન આ વેક્સિન લેવાની હિતાવહ નથી એટલે એમણે નહીં લેવી જોઈએ. જે લોકો ચાઇલ્ડ બેરિંગ એજ હોય અને એમનો પ્લાન હોય કે 2-3 મહિનામાં પ્રેગ્નન્સી કરવી છે તો એ લોકોએ આ વેક્સિન નહીં લેવી જોઈએ. વેક્સિન લીધા પછી ઓછામાં ઓછા 4-5 મહિના ટોટલ, પહેલો અને બીજો ડોઝ કમ્પ્લીટ થયા પછી 2 મહિના સુધી એમણે પ્રેગ્નન્સી નહીં કરવી જોઈએ. જે લોકોને એલર્જીક ખતરનાક રિએક્શન્સ આવતા હોય એ લોકોએ, અથવા તો જેને ડ્રગ સાઇડ ઇફેક્ટ્સ થતી હોય કે બધી હોય, એ લોકોએ આ વેક્સિન નહીં લેવી જોઈએ. જે લોકોને ટેમ્પરેચર ચાલુ હોય તો એ લોકોને ટેમ્પરરી આ વેક્સિન લેવી જોઈએ નહીં. આ જ એના મેઇન વસ્તુઓ છે કે જે આપણે ધ્યાનમાં લેવી જોઈએ. એ સિવાય બાકી દરેક વ્યક્તિએ, દરેક કોઈ પણ ઉંમરે, બાળકો સિવાય 18 વર્ષથી ઉપરના હોય, 15 વર્ષથી ઉપરના, એ લોકો દરેક જણાએ આ વેક્સિન લેવી જોઈએ. ગવર્મેન્ટે 18નું આઈ થિંક કટ ઓફ લેવલ રાખ્યું છે, તો આપણે એ વેક્સિન એ પ્રમાણે દરેક જણાએ લેવાની જરૂર છે. તમને કોવિડ થયો હોય તો પણ લેવાની જરૂર છે. જી, તો ખાસ રાજકોટથી પણ આપણી સાથે ડોક્ટર મયંક ઠક્કર જોડાઈ ચૂક્યા છે. તો હું આપને પૂછવા માંગીશ ડોક્ટર મયંક કે જે રીતે રાજકોટમાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, ખાસ વેક્સિનેશન લઈને આજે પ્રારંભ થઈ ચૂક્યો છે, લોકોને વેક્સિન આપવાની શરૂઆત થઈ ચૂકી છે, આપ શું કહેશો રાજકોટની જનતાને? રાજકોટની જનતાને વિનમ્ર અપીલ કરીશ કે દરેક લોકોએ વેક્સિન લેવી જોઈએ. જેમ હમણાં આગળ કીધું એમ, 18 વર્ષથી ઉપરના અને જે પ્રેગ્નન્સી ન હોય એ દરેકે, દરેક લોકોને વોટ એવર એજ હોય એમની, એ દરેકે વેક્સિન લેવી જોઈએ અને એ જેટલી બને એટલી વહેલી લેવી જોઈએ. ખાસ એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે વેક્સિન લઈ લીધી એટલે તમે સિક્યોર થઈ ગયા છો એવું નથી. વેક્સિન લીધા પછી બી, બીજો ડોઝ લીધા પછી બી તમારે માસ્ક અને સેનિટાઈઝરનું ધ્યાન તો રાખવાનું જ છે. વેક્સિન તમને ગંભીર રોગ થતો અટકાવે છે, પણ સામાન્ય લક્ષણો તો વેક્સિન થયા પછી બી કોરોના થઈ શકે છે, તો પ્રિકોશન તો વેક્સિન લીધા પછી પણ ચાલુ રાખશું આપણે. હા, વેક્સિનના સેકન્ડ ડોઝ પછીના 15 દિવસે તમને ઇમ્યુનિટી સારી આવી જતી હોય છે, એટલે એ પછી તમને ગંભીર કોરોના થવાની શક્યતાઓ ખૂબ ઘટી જતી હોય છે. જી, તો ડોક્ટર વસંત, હું આપને આગળ પૂછવા માંગીશ કે જે રીતે આપણે ચર્ચા કરી, ડોક્ટર જયેશે આપણને જણાવ્યું કે પ્રેગ્નન્ટ મહિલાઓ હોય કે જેઓને વધુ આડઅસર થતી હોય તેમણે આ વેક્સિન ન લેવી જોઈએ, તો આપ વધુ શું સલાહ આપશો કે આ વેક્સિન તેઓએ કેમ ન લેવી જોઈએ? બીજા પ્રેગ્નન્સી છે જેને, અને જેને પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છે, અને જે લોકો ઇમ્યુનો સપ્રેશન ડ્રગ્સ લેતા હોય છે, આ ચાર કેટેગરીના જે વ્યક્તિઓ છે એના ઉપર આ વેક્સિનના ટ્રાયલ હજી સુધી કરવામાં આવ્યા નથી. માટે એ લોકોએ આ વેક્સિન લેવાની નથી, એમના ટ્રાયલ થાય, એમના આઉટપુટ આવે રિઝલ્ટના, એના પછી જ આઈસીએમઆર અથવા તો WHO નક્કી કરશે કે આ વેક્સિન એ લોકોને લેવા લાયક છે કે નહીં. એટલે ગવર્નમેન્ટની ગાઈડલાઈન જ છે કે આ ચાર કેટેગરી વાળા વ્યક્તિઓએ આ વેક્સિન લેવાની નથી, એટલા માટે આપણે વેક્સિન નથી લેવાની, પહેલી વસ્તુ. બીજું કે ભાઈ, કોઈ એવું કહ્યું કે નપુંસકતા, હજી વેક્સિન, હજી એનું ઇમ્યુનાઇઝેશન આજથી શરૂ થઈ રહ્યું છે. વેક્સિનને બને હજી 3 મહિના થયા છે, એના થર્ડ ટ્રાયલના રિઝલ્ટ આપણી પાસે આવ્યા છે. એટલે આ નપુંસકતા છે અને બીજે જે દુષ્પ્રચાર થઈ રહ્યો છે ભારત દેશમાં વેક્સિન અંગેનો, એને હું સખત શબ્દોમાં વખોડું છું અને પ્રજાએ આવા દુષ્પ્રચારથી બિલકુલ દૂર રહેવું જોઈએ એ પણ હું એક પ્રજાને આપના માધ્યમથી એક વિનંતી કરું છું. અને ભારત જેવો દેશ
આજે વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે. સર્વે ભવંતુ સુખી ને સર્વે સંતુ નિરામયા અને વસુદેવ કુટુંબકમ ની જે ભાવના ભારતના જે સંસ્કૃતિમાં સમાયેલી છે એને આપણે પૂરા પ્રમાણે આજે યથાર્થ ઠેરવી રહ્યા છીએ અને ભારત દેશ વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે. અને માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવા મારા અનુભવ પ્રમાણે ભૂકંપમાં પણ મેં એમની સાથે કામ કરેલું અને જ્યારે કોઈ ડિઝાસ્ટરની વાત આવે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીનું મેનેજમેન્ટ ખૂબ જ સારું હોય છે અને પર્સનલી ધ્યાન રાખતા હોય છે. એના ભાગરૂપે જ એમણે જે વેક્સિનની યાત્રા કરેલી ત્રણ સ્ટેટમાં જ્યાં જ્યાં વેક્સિન ડેવલપ થઈ રહી હતી ત્યાં એ પણ એનો પાર્ટ હતો અને આપણે ઘણા ટૂંકા સમયમાં વેક્સિન લઈને આવી ગયા છીએ બજારમાં અને વેક્સિનેશન શરૂ કરી દીધું છે અને સૌથી વિશ્વની સૌથી મોટી ડેમોક્રેસી ભારત દેશમાં આપણે આજે 3 લાખ લોકોને એક સાથે વેક્સિન આપી રહ્યા છીએ એ પણ મોટો વર્લ્ડ રેકોર્ડ છે. વેક્સિનની બીજી રજૂઆત કરવી છે કે આડઅસર આડઅસર સામાન્યતઃ બહુ જ નોમિનલ છે. જે કોવિશિલ્ડ છે એના 30,000 થી વધુ ટ્રાયલ કરવામાં આવ્યા છે એમાં કોઈ પણ સિરિયસ એનાફાઇલેક્ટિક રિએક્શન કે એવું નોંધાયું નથી. જ્યારે કોવેક્સિન છે એના 26,000 ટ્રાયલ થયેલા છે એ હજી અંદર એના રિઝલ્ટ ને એ બધું બાકી છે. એટલે બંને વેક્સિન જે આજે આપણી પાસે અવેલેબલ છે એ ખૂબ જ સારી વેક્સિન છે. બંનેનું ટેમ્પરેચરની વાત કરીએ તો 2 થી 8 ડિગ્રી વચ્ચે આ વેક્સિન આપણે સાચવી શકીએ છીએ. એટલે ભારત જેવા દેશ અને ભારતની એશિયાન બીજા કન્ટ્રી આફ્રિકાના કન્ટ્રીમાં પણ આ વેક્સિનને સાચવવાની કોઈ પ્રોબ્લેમ નથી. બીજી તમને એક વધુ માહિતી આપવી છે કે ભારતે આપણી આજુબાજુના જે દેશો છે મ્યાનમાર છે નેપાળ છે બાંગ્લાદેશ છે શ્રીલંકા છે મોરેશિયસ છે સેશિલ છે આ બધા દેશોને ભારત વેક્સિન આપવાનું છે ફ્રી વેક્સિન આપવાનું છે એ લોકોને પણ એમના અમુક ડોઝ આપવાના છે. એટલે ભારત એક વિશ્વમાં મોટી જવાબદારી સાથે આગળ વધી રહ્યું છે કોરોનાને મહાત કરવા માટે. જી તો આગળ ડોક્ટર જયેશ હું આપને પૂછવા માંગીશ કે જે રીતે આપણે વાત કરી કે આ વેક્સિન કોઈ આડઅસર નથી કરતી પરંતુ જે રીતે વિદેશોમાં જે અન્ય વેક્સિનો છે તે આપવામાં આવી છે તેની આડઅસરો જોવા પણ મળી છે જેને લઈને ભારતની જનતામાં પણ હજુ ક્યાંક ને ક્યાંક ડર છે કે જો વેક્સિન લઈશું તો કંઈક થશે. તો કેમ કે જ્યારે કોરોના ટેસ્ટ કરાવવાની વાત હતી ત્યારે પણ લોકો ટેસ્ટ કરાવવા તૈયાર નહોતા થતા કે જો ટેસ્ટ કરાવીશું ને પોઝિટિવ આવશે તો ડરતા હતા. તે જ રીતે વેક્સિનને લઈને પણ ક્યાંક ને ક્યાંક ડર જોવા મળી રહ્યું છે કે વિદેશમાં આ આડઅસર કરી રહી છે તો કદાચ આ જે વેક્સિન છે તે પણ આડઅસર કરશે. તો તેને લઈને લોકોને દર્શકોને ખાસ માહિતી આપશો કે જેથી તે લોકો ડરે નહીં. બેઝિક વાત એક છે કે ઇન્ડિયાની વેક્સિન અને અમેરિકાની વેક્સિન જે મેઇન આપણે આપ જે વાત કરી રહ્યા છો એ ફાઇઝરની વેક્સિનની વાત છે. ફાઇઝરની વેક્સિન એ લોકોએ લાઈવ એટેન્યુએટેડ વાયરસ બનાવ્યા એટલે વાયરસની ઇમ્યુનિટી કોરોના વાયરસની ઇમ્યુનિટી ડાઉન કરી અને વેક્સિનેટ કરીને બનાવેલી છે. એટલે એને મેન્ટેન કરવા માટે જે સાહેબે વસંતભાઈએ વાત કરી એ પ્રમાણે -70 ડિગ્રી ટેમ્પરેચર સેન્ટીગ્રેડ ટેમ્પરેચર મેન્ટેન કરવું જરૂરી છે. હવે આની અગત્યતા શું છે કે લાઈવ એટેન્યુએટેડ વાયરસ જો એનું એટેન્યુએશન બરાબર ના થયું હોય એની વિરુલન્સ બરાબર ઓછી ના થઈ હોય એ લોકોએ પણ આપણી જેમ 10 મહિનાની અંદર જ એ લોકોએ આ પ્રોડ્યુસ કરી છે જેવી રીતે આપણે વેક્સિન કરી છે એ જોવામાં કંઈક કચાશ રહી ગઈ હોય અથવા થોડી કદાચ ઉતાવળ એ લોકોએ કરી હોય તો એ સંજોગોમાં અથવા મેન્ટેનન્સ ના થયું હોય ડ્યુરિંગ ટ્રાન્સપોર્ટ ટેમ્પરેચરનું તો એ ડ્રગ એ વેક્સિનની એફિકસી ઓછી હોય છે. બીજી વસ્તુ કે લાઈવ એટેન્યુએટેડ વાયરસ ના હોય અને એનું વિરુલન્સ રહેતું હોય તો એ સંજોગોમાં એ પ્રોડ્યુસ કરી શકે છે. એની કમ્પેરિઝનમાં જે ઇન્ડિયાની આપણી વેક્સિન છે કોવિશિલ્ડ કે જેનું વેક્સિનેશનનો પ્રોગ્રામ નરેન્દ્ર મોદી સાહેબે આજથી શરૂ કર્યો છે એ વેક્સિનમાં આરએનએનો જ સ્ટ્રક્ચરમાંથી લેવામાં આવેલું છે અને એને સાદા ઇન્ફ્લુએન્ઝા ટાઈપ એ વાયરસની અંદર ઇન્જેક્ટ કરવામાં આવે છે અને એ વાયરસ આપણા શરીરમાં સાદા વાયરસ તરીકે જાય છે કે જે બિલકુલ વિરુલન્ટ નથી. તમને એ વાયરસ જેવું શરીરમાં જાય એટલે એમાં ફરી સ્પાઇક્સ ઊભા થાય છે એની અંદર જે નાના નાના થોર્ન્સ જેવા સ્પાઇક્સ કહીએ અને એ સ્પાઇક્સ ડેવલપ થતાં ટાઈમ લાગે છે જે દરમિયાન આપણી બોડીની ઇમ્યુનિટી સિસ્ટમ સમજે છે કે આ બહારની વસ્તુઓ છે એટલે આપણા જે રોગ પ્રતિકારક શક્તિ કહેવાય ટી સેલ ને બી સેલ એને આઇડેન્ટિફાય કરીને એને મારવાનું આપણે તારણ કાઢતા હોઈએ છીએ શરીરની અંદરના ભાગમાં. એટલે ફરી તમે જ્યારે આવા વાયરસને એક્સપોઝ થાઓ
તો તરત જ એ ઇમ્યુનિટી આપણા બોડીમાં હોવાને કારણે એને વાયરસની એફિકસી ઓછી થઈ જાય છે. નોટ ઓનલી દેટ, કે જો કદાચ ઇન્ફેક્શન થાય એમ ડૉક્ટર રાજકોટવાળા ડૉક્ટર સાહેબે જે વાત કરી એ પ્રમાણે એ બહુ માઇલ્ડ હોય છે અને એના માટે હોસ્પિટલાઇઝેશનની બી જરૂર નથી, વેન્ટિલેટર કે NRBM કે તમારી બાયપેપની એ બધાનો કોઈ વપરાશની જરૂર પડશે નહીં, એવું બહુ ક્લિયર કટ છે. અને સાદી દવાઓથી જે દવા ઇન્ફેક્શન ક્યોર થશે માટે એ બેને કમ્પેરિઝન કરવા જેવું છે જ નહીં. આ ઓરેન્જ ને એપલ બેને કમ્પેરિઝન કરવા જેવી વાત છે. એટલે મહેરબાની કરીને એવો ડર આપણા વેક્સિનમાં રાખવાની જરૂર નથી. બીજી વસ્તુ કે આપણા વેક્સિનમાં કોઈ પણ બીફ પ્રોટીન વાપરવામાં આવ્યું નથી, બીફ ચરબી વાપરવામાં આવી નથી. એટલે આ વસ્તુ હું વારે ઘડીએ ઇન્સિસ્ટ કરું છું કે જેને કારણે કોઈ ધાર્મિક લાગણી આપણી દુભાવાય એવી પરિસ્થિતિ પણ નથી. તો એ સંજોગોમાં આ વેક્સિનેશનના પ્રોગ્રામને આપણે બધા સપોર્ટ કરીએ અને લેટ અસ સી કે આપણું ઇન્ડિયા પહેલું જેવું કન્ટ્રી હોય કે જે ફ્રી હોય, દાખલા તરીકે સ્મોલ પોક્સ ને પોલિયોમાં જેવી રીતે ઇરેડિકેટ કર્યું એવી રીતે, માટે બધાએ આની અંદર કોન્ટ્રીબ્યુટ કરવું જોઈએ. જી, તો ડોક્ટર વસંત, હું આપને આગળ પૂછવા માંગીશ કે જે રીતે આ વેક્સિનનો પ્રારંભ આજથી થઈ ચૂક્યો છે, રાજ્યભરમાં દેશભરમાં શરૂઆત થઈ ચૂકી છે, એક સાથે આટલા બધા લોકોને આજે વેક્સિન આપવામાં આવશે, ત્યારે તમે દર્શકોને એ ખાસ માહિતી આપશો કે વેક્સિન લીધા બાદ કોઈ સાવચેતી રાખવી કે કેમ? ચોક્કસથી, જે વેક્સિન લીધા પછી એનો પહેલો ડોઝ લેવાનો છે, પછી તમારે પાછો ફરી મેસેજ આવશે, SMS આવશે, ફોન આવશે વેક્સિનેટર તરફથી, એ 28 દિવસે ફરી બીજો ડોઝ લેવાનો છે. પહેલો ડોઝ અને બીજો ડોઝ એ બે વચ્ચે 28 દિવસનું અંતર છે. તે દરમિયાન પણ આપણે માસ્ક પહેરવું જરૂરી છે, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું જરૂરી છે અને સેનિટાઇઝેશન, આ જે SMS છે એ કમ્પલસરી આપણે જાળવવાનું છે. બીજો ડોઝ લીધા પછી પણ મારી દ્રષ્ટિએ 2 મહિના સુધી આપણે આ સેમ પ્રોટોકોલ જાળવવાનો પ્રજાએ જરૂરી છે. કારણ કે આ વેક્સિનેશન થશે પછી સરકાર દ્વારા એન્ટીબોડી ના ટેસ્ટ કરવામાં આવશે સેમ્પલિંગ વાઇઝ, અને કેટલા લોકોમાં કેટલા પર્સન્ટેજ એન્ટીબોડી બની છે, અને ત્યાર પછી ICM અને WHO એની એક ગાઈડલાઈન બહાર પાડશે કે ભાઈ હવે આપણે માસ્ક વગર જીવી શકીશું કે નહીં, અને ક્યારે માસ્ક બધાએ બંધ કરવાનું છે એનો પણ નિયમ બનાવવામાં આવશે જ્યારે વેક્સિનેશન પૂરું થશે એના પછી. એટલે ત્યાં સુધી બધાએ આપણે નિયમો પાળવાના છે અને ફરજિયાત પાળવા જરૂરી છે. એ પોતાના સ્વ બચાવ અને સ્વરક્ષણ માટે પાળવા ખૂબ જ જરૂરી છે. જી, તો ડોક્ટર જયેશ, આગળ આપણે એ મુદ્દે વાત કરશું કે વેક્સિન આપી દેવાના છે ત્યારબાદ ઓબ્ઝર્વેશનમાં તો રાખવાના જ છે તે લોકોને અડધો કલાક સુધી, પરંતુ તે લોકો અડધો કલાક બાદ ઘરે ગયા અને પછી કોઈ રિએક્શન આવ્યું તો તેને લઈને શું પગલાં લેવા જોઈએ? જો આમાં પહેલી વસ્તુ તો જે એનાફાઇલેક્ટિક રિએક્શન કે જેની અંદર બધાને ડર લાગતો હોય કે વેક્સિન લીધા પછી આપણે તરત મરી તો નહીં જઈએ ને, કે એવા એવી જાતના જે ડરવાળા હોય જેને એનાફાઇલેક્સિસ કહેવાય, એ એનાફાઇલેક્સિસ જે રિએક્શન આવે એટલો એ અડધો કલાકની અંદર જ થતું હોય છે. કારણ કે શરીરમાં જેવું એ જાય એટલે અડધો કલાકમાં બ્લડમાં એની ઇફેક્ટ આવવાની હોય, બધી આવી જાય છે. જેટલા સાઇટોકાઇન્સ લિબરેટ થવાના હોય કે અથવા તો બ્રેડીકાઇનિન, પ્રોસ્ટાગ્લેન્ડિન, ટિશ્યુ નેક્રોટિક ફેક્ટર, આલ્ફા, આ બધા જે તત્વો રિલીઝ થવાના હોય છે એ ઇમિજિએટ રિલીઝ થાય છે, એના માટે ટાઈમ નથી લાગતો. તો એ અડધો કલાકની અંદર જ થાય છે. એકવાર તમે અડધો કલાક ક્લિયર કરી દો તો દેટ મીન્સ કે તમને હવે આ ડિલેડ અવર લાઈફ થ્રેટનિંગ કોમ્પ્લિકેશન્સ થવાની કોઈ શક્યતા નથી કે જેને કારણે તમારું મૃત્યુ થાય. બીજો જે પ્રશ્નનો પૂરક જવાબ છે કે તમને સામાન્ય તાવ આવે કે તમારું શરીર દુખે, હેડેક થાય, ડાયરિયા થાય, તમને વોમિટિંગ સેન્સેશન થાય, એ તદ્દન સાદા સિમ્ટમ્સ છે. આવું થઈ શકે, બધાને થાય એ જરૂરી નથી. જે લોકોને થાય એના માટે સાદી દવા આપવામાં આવે છે કે પેરાસિટામોલ તમારી કહેવાય, અથવા તો વોમિટિંગની સાદી ડોમપેરિડોન કરીને ગોળીઓ આવે છે, એવી સાદી દવાઓથી જ તમે ઓલરાઇટ થઈ જશો. કદાચ જો તમે કશું બી નહીં કરો તો બી ત્રીજે દિવસે તમે નોર્મલ થઈ જશો, એટલે એની ગંભીરતા કોઈ રહેલી જ નથી. જી, તો આપ ત્રણેય મહેમાનો ખાસ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને તમામ માહિતી આપી તે બદલ આપનો આભાર. તો જે રીતે આપણે વિશેષ કાર્યક્રમમાં ચર્ચા કરી કે કોરોના રસીથી ડરવાની જરૂર નથી, વેક્સિનેશનમાં તમામ લોકોએ ભાગીદારી નિભાવવાની છે, તમામ લોકોએ આ વેક્સિન લેવાની છે, તેની કોઈ જ આડઅસર નથી, અને આ સૌથી સસ્તી રસી છે આપણા ભારતમાં બની છે તે પણ એક ગર્વની વાત છે. તો હાલ અમારા વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આગળ પણ આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.